એટલું કે છે કે વાલા આવવા મધ્ય મોડું બહુ કર્યું છે મારા ભાઈ. અરે રામદેવ હવે હું મારા સાસર વિલમાં મોઢું નથી દેખાડી શકું એવું કારણ કે મારા વાલા આજ મારા શરીર ઉપર એક કપડું લેવા નથી દીધું વાલા. એ વીરા રામદેવ તારે ને તારી બેન ને છેલ્લા જાજેરા જુવાર મારા વાલ કારણ કે ઝેરનો કટોરો પી જમીનની માલિકો હવાઈ જવું છે વાલા ત્યારે બેન છેલ્લો પગાર કરે છે. આજ ઝેરાના કટોરા બેલી વાલા મારા ઢોલરાના તીરની જય કોટડાના પીરની જય. મારા તે વીરની પોપાટ સરખી બોલી પંખી પ્યારા લાગે મારા જૂની જોડી મારા તે વેદને મામાએ મપોશું ભારે જગે મોરા આવા પાણી
એ ત્રીજા મંગળિયા રે વરતાય ભગણે હરી કહેવાય અરે ત્રીજે મંગળ ગાયું ના દાન દેવાય ભગણે હરી કહેવાય અરે દાન દેશે અરે ગમના ભાયો બે શોભા ગાણે રીતવાય અરે લેકે જશે રામા કે પીર ને કાજ શોભા ગાણે રી શોભા ગાણે રી શોભા ગાણે રી હાલ પ્રવેશ તમારા ભાઈ પંકજભાઈ અને આનંદભાઈ મોલિયા પંકજભાઈ ભુવા તથા આનંદભાઈ મોલિયા એને એવી મોજ હોય કે આજ મારે પીપળિયાના પીરને મારા ઢોલરાના ધણીને નેજો ચડાવો છે બાપા. પણ આ નેજાનો મહિમા એ છે મિત્રો કે જ્યારે આપણે દ્વારકામાં 84 કરવા જાય જગતના ધણી કાળિયા ઠાકરનો નેજો ચડાવી કાળિયા ઠાકરનો વાવટો ચડાવી એની ધજા ચડાવી એમાં 5-25 લાખ રૂપિયાનો ખર્ચ થાય કાંઈ શબ્દ રૂપી બાપાનો નેજો ચડે છે. એટલે ભલે ખાલી 11 રૂપિયાથી નેજો વધાવો પણ નેજો એમ નામ ન જવા દે તમારા બાપલીઓ 11 રૂપિયાથી જ ખાલી વધાવજો પણ આ નેજો ધણીનો હશે બાપ. હા દુખડા ભાંગે મારો રણો જાનો ના ભુવા મિત્રો અમારા રુદિયામાં બે જ વસ્તુ ઉતરી છો ઘણા સમય થઈ 501 રૂપિયા આપી પીપળિયાના પીરને નેજો ચડાવ્યો છે. ઘણા સમયથી મિત્રો અમારા મિત્ર એવા પંકજભાઈ દુનિયાના પટમાં બેઠો એક જ એનો રટણ છે પીપળિયાનો પીર પીપળિયાનો પીર પીપળિયાનો પીર. કારણ કે જેથી જેની પાસે કાંઈ ન હોય પગમાં પગરખું ન હોય પહેરેલું કપડું હગું ન હોય અને સડક પીપળિયા ગામની મલિકો જૈન પીર રામદેવના 3 પગથિયા સીડા હોય ચોથું સડવા જાય અને 5મા પગથિયે પંકજ ભુવાની આંખમાંથી આહુડા પડક બાપ હોય દુનિયામાં કોઈ રહ્યું નથી. અને તેથી મારો પીપળિયાનો ધણી લાલા ભુવાના મુખે આવીને એટલું કહેતો કે દુનિયાની માલિકો કદાચ ધરતીને માથે આહુડું પડે ને પાપણ પલરે અને કદાચ પાપણ એથી આહુણું વેતું થાય અને બાપ દુનિયામાં જો મારા બને ને રહ્યો અને આહુણું ઝીલી ન લઉં ને તેથી ધરતીને માથે મારું પીપળિયાનું માયતમ વયું જાય. તેથી એ પીપળિયાના ધણીના સડક પીપળિયામાં મારા નાથનો નેજો ચડે ઢોલકામાં ચડે કેવો ચડે
હવા